નમસ્કાર દર્શક મિત્રો, આપણે નિહાળીશું સિટી લાઇન ન્યૂઝ ચેનલમાં આજના મુખ્ય સમાચારો. સુરતમાં વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીના ભેટ સોગાતોનું પ્રદર્શન. ગોંડલમાં વિશ્વવિખ્યાત મરચાના માર્કેટ યાર્ડમાં શ્રી ગણેશ. રાજકોટમાં પોલીસ પર પથ્થરમારો. રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ. રાજકોટ શહેરમાં 5 વોર્ડમાં પાણીનો કાપ. સુરતમાં વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રીશ્રીના ભેટ સોગાદોનું પ્રદર્શન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને મળેલી 455 જેટલી ભેટ સોગાદો અને મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલને મળેલી 361 ભેટ સોગાદોની હરાજીમાંથી મળનારી કિંમતમાં વડાપ્રધાનશ્રીની ભેટ સોગાદની કિંમત ગંગા સફાઈ નિધિ માટે અને મુખ્યમંત્રીશ્રીને ભેટ સોગાદ પ્રાપ્ત થયેલ કન્યા કેળવણી નિધિમાં જમા કરવાના ભાગરૂપે સુરતના આંગણે 3 દિવસ માટે યોજાઈ રહેલા પ્રદર્શન હરાજીને સુરતના પ્રથમ નાગરિક શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાએ ખુલ્લું મૂક્યું હતું. આ અવસરે સાંસદ શ્રી સીઆર પાટીલ, શ્રીમતી દર્શનાબેન જરદોસ, ધારાસભ્ય શ્રી સર્વેશ પૂર્ણેશભાઈ મોદી, સંગીતાબેન પાટીલ, હર્ષ સંઘવી તથા અન્ય પદાધિકારીઓ તેમજ સુરત મહાનગરપાલિકાના કમિશનર શ્રી મિલિંદ તોરવાણે, જિલ્લા કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર સહિત અન્ય અધિકારીઓ તેમજ રાષ્ટ્રીય, રાજ્ય અને સ્થાનિક મીડિયાકર્મીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાયન્સ સેન્ટર ખાતે આ પ્રદર્શન હરાજીમાં મૂકવામાં આવેલી ભેટ સોગાદોમાં ખરીદીમાં રસ ધરાવનારો ભેટ જામી હતી, જેમાં અમેરિકન રાષ્ટ્રપતિ બરાક ઓબામાની ભારતની મુલાકાત પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પહેરેલા સૂટ કે જેના પર સોનેરી અક્ષરે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી લખાયેલું છે તે સૂટ પણ હરાજી મૂકવામાં આવ્યો હોય, આ સૂટ મુલાકાતીઓ માટે વિશેષ આકર્ષણ રહ્યો હતો. આ વિશેષ માટે રૂપિયા 11 લાખથી ઓફર શરૂઆત થઈ હતી, ત્યારબાદ 51 લાખ, 1 કરોડ, 1 કરોડ 11 લાખ, 11,000 અને 111 અને બપોરે 2 વાગ્યા સુધીમાં 1 કરોડ 21 લાખની 5મી ઓફર મળી હતી. અન્ય ચીજ વસ્તુ માટે પણ 100 જેટલા ઓર્ડર ફોર્મ ઓફર ફોર્મ ભરાયા હતા, જેમાં આદિવાસી કલાને ઉજાગર કરતી પ્રાચીન કાંસાની મૂર્તિ 1,11,000માં ઓફરમાં મળી છે. વડાપ્રધાનશ્રીની તેમની માતા સાથેની ભાવનાત્મક તસવીર દર્શાવે છે. આ ઉપરાંત મુખ્યમંત્રીશ્રીની ભેટ સોગાદો માટે પણ 80 જેટલી ઓફર ફોર્મ ભરાયા હતા. 3 દિવસીય એટલે તારીખ 20મી સુધી સવારે 9 થી સાંજના 7 વાગ્યા સુધીમાં જનતા પ્રદર્શન હરાજી નીકાળી શકશે. और आफ्टर कम्प्लीशन 7 ईयर्स प्राइमरी एजुकेशन वो बॉन्ड मेच्योर होता है, मेच्योरिटी अमाउंट वो बच्चे को रिलीज कर दी जाती है. दिस इज द सिस्टम जो पिछले कई सालों से गुजरात में है. गोंडल ना विश्वविख्यात मरचाना मार्केट यार्ड में श्री गणेश. શિયાળો પૂરો થતા ઉનાળાના આગમનના પ્રારંભે જ ગૃહિણીઓ અને વેપારીઓ માટે મસાલાની સિઝન શરૂ થઈ જાય છે. લોકો 12 માસના મસાલા ભરવાનું આયોજનની શરૂઆત કરી દેતા હોય છે. તેમાં ગોંડલના માર્કેટ યાર્ડની ભારે માંગ જોવા મળે છે. આ મરચું દેશ વિદેશમાં વખણાય છે. આજે ગોંડલ યાર્ડમાં 800 ભારી સાથે સિઝનના મરચાના વેપારને શ્રી ગણેશ થયા હતા. ગોંડલનો ઘોલર, સિંગલ પટ્ટો, ડબલ પટ્ટો મરચાની ભારે ડિમાન્ડ મળે છે. આ વર્ષે રાજકોટ જિલ્લામાં વરસાદ ખેંચાતા મરચાનું ઉત્પાદન ઓછું થયું હોવાનું વેપારી જણાવે છે. ગત વર્ષે મરચાના વેપારમાં ખેડૂતો નુકસાની સહન કરવી પડી હતી. વેપારીના માતે આ વખતે ઓછું ઉત્પાદન હોવાથી માંગ રહેશે અને ખેડૂતો અને વેપારીને સારો ભાવ મળશે. આ વખતે ગોંડલ આસપાસથી 40થી વધુ ગામોમાં મરચાનું સારું એવું ઉત્પાદન થયું છે, જેમાં સિંગલ પટ્ટા અને ડબલ પટ્ટા મરચાનો 3,000 થી 3,350 ભાવ છે, તો ગોંડલનું વખાણાતું ગોલર મરચાનો ભાવ 4,500 થી 4,700 ભાવ મળી રહ્યો છે. આમાં મરચાનું વાવેતર કર્યું હતું, તેમાં 3 વીઘાનું હતું, તેમાં સૂકો આવ્યો હતો, સતત ભાવ સારા મળ્યા છે. 15 થી 20 મણ થાય વીઘે રોગ મૂંડા આવ્યા હતા, સુકારાના મૂંડાના હતા, કઠી હતી એમ તો. ઉત્પાદનમાં થોડોક ફેર પડ્યો, ઘણો ફેર પડ્યો, 50%નો. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર આજે મરચાની આવકના શ્રી ગણેશ કરવામાં આવેલ છે. આજથી મરચાની આવક શરૂ કરવામાં આવતા 750 થી 800 ભારીની આવક થયેલ છે. મરચા પટ્ટો જે ગોંડલના પ્રખ્યાત છે તેનો ભાવ 3,000 થી 3,800 સુધીનો રહેલ છે અને મરચા કોલરનો ભાવ 3,000 થી 4,700 રૂપિયા સુધીના મરચા કોલરના ભાવ રહેલ. મરચાનો ભાવ આ વખતે ઊંચો રહેવાની પૂરી સંભાવના છે, કારણ કે પાક ઘણો ઓછો છે. પાણીના અને વરસાદના ખેંચને કારણે મરચાનું વાવેતર ઓછું થયેલ છે, જેથી મરચાનો પાક આ વખતે ઓછો રહેવાની ધારણા છે. રાજકોટમાં પોલીસ પર પથ્થરમારો. રાજકોટ શહેરમાં પોલીસની માઠી દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. થોડા દિવસ પૂર્વે ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ ઉપર થયેલા કુંબલી હુમલામાં બુટલેગર આરોપી હજુ ફરાર છે. ત્યાં ગત મોડી રાત્રે
ભિસ્તીવાડ વિસ્તારમાં શંકાસ્પદ કારને અટકાવતા પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે કુખ્યાત સરતાજ ઉર્ફે રાજન સહિતના 7-8 શખ્સોએ તથા 2 મહિલા સહિતના પોલીસ કારને નિશાન બનાવી હતી અને પથ્થરમારો કરી માથાકૂટ કરી હતી. ઘટનાને પગલે પોલીસ કાફલો દોડી ગયો હતો અને શંકાસ્પદ કાર કબજે કરી હતી, તેમજ ફરજમાં રૂકાવટ અંગે તમામ સામે ગુનો દાખલ કર્યો હતો અને એક આરોપીની અટકાયત પણ કરી હતી. મધરાત્રે બનેલી ઘટનાને પગલે ભારે રફતાર મચી જવા પામી છે. પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનનો સ્ટાફ પીએસઆઈ હડિયા સહિત પેટ્રોલિંગમાં હતા ત્યારે ભિસ્તીવાડ વિસ્તારના નજીક પહોંચતા એક શંકાસ્પદ ઓર્ટિગો કાર ત્યાં ઉભી હોય પોલીસ સ્ટાફ દ્વારા નિયમ મુજબ કાર ચેક કરવા તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ જ વિસ્તારમાં રહેતો કુખ્યાત સરતાજ ઉર્ફે રાજન દ્વારા પોલીસને કાર ચેક કરવા ના પાડી હતી. આ વખતે અમુક શખ્સો કારની અંદર પણ બેઠા હતા, તેમજ ભગવતીપરા વિસ્તારનો નામચીન શખ્સ સિકલો પણ દાઉદ પણ ઉભો હોય તેની પણ શંકા જતા આર્ટિગો અને બાજુના પાર્ક કરેલી તવેરા પણ ચેક કરવા જતા તજવીજ હાથ ધરી હતી. ત્યારે સરતાજ ઉર્ફે રાજને મારી ગાડી ચેક નહીં થાય, તમે જતા રહો તેવું ગાળો ભાણવાનું શરૂ કર્યું હતું, પરંતુ પોલીસનો સ્ટાફ દ્વારા કાર ફરજિયાત ચેક કરવી પડશે તેવું જણાવતા આવતા રાજન ટોળકી એકઠી થઈ ગઈ હતી અને કાર ચેક નહીં કરવા માટે ફરજમાં રૂકાવટ કરી હતી. એકરો મજા આવ્યો ત્યારે જ રાજનને પીએસઆઈ હડિયાએ પકડી લેતા રાજાને બચાવવાનું બૂમ પાડવાનું શરૂ કર્યું હતું. તે સામે રાજનની ફઈ ખતીજા અને અન્ય 2 મહિલાઓ દોડી આવી હતી અને રાજનને ખેંચીને પોલીસ સ્ટેશન પાસે છોડાવીને ઘરમાં લઈ ગઈ હતી. દરવાજો બંધ કરી દીધો હતો. રાજન છૂટી જતા જ બાકીના અન્ય સાગરીતો તવેરા કાર લઈને ફરાર થઈ ગયા હતા. ઘર બંધ કરીને રાજન અને તેની ફઈ સહિતના પથ્થરમારો કરી બૂમ પાડતા હોય ત્યારે જયારે પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો હતો, પથ્થરમારો થતા જ પોલીસ દ્વારા કંટ્રોલમાં જાણ કરવામાં આવતા વધારે પોલીસ ગાડી દોડવામાં આવી હતી. પથ્થરમારો કરતા પોલીસની એક જીપનો કાગળનો કાચ તૂટી ગયો હતો, તેમજ આરોપીઓની પણ એક કારનો કાચ તૂટી ગયો હતો. જોકે વધારાનો સ્ટાફ આવે તે પૂર્વે જ હુમલાખોર નાસી છૂટ્યા હતા, જયારે એક આરોપી રહીમ મંડરિયા પોલીસ ગિરફતમાં આવી જતા તેની ધરપકડ કરી હતી. મોડી રાત્રે અમારા પ્રનગર પોસ્ટના પુસઈ શ્રી હળિયા સાહેબ તથા સાથેના પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન જંકશન પ્લોટ વિસ્તારમાં શેરી નંબર 9 ના ખૂણે ભિસ્તીવાડ ચોક ખાતે પહોંચેલ ત્યાં વાહન ચેક કરવા બાબતે આરોપીઓ રાજન ઉર્ફે સરતાજ, રહીમ સિકલો તથા ખતીજાબેન એમ મળી કુલ આશરે 15 જણા વિરુદ્ધમાં આ બાબતે માથાકૂટ થતા, જેમાં રાયોટિંગની તથા ફરજમાં રૂકાવટ અંગેની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેની હાલ તપાસ અમે કરી રહ્યા છીએ. હા, એમાં એ લોકોએ પોલીસને પોતાની ફરજથી દૂર કરવા માટે પોલીસ ઉપર પથ્થરમારો કરેલો તથા કાયદેસર પોતે ગિરફતારીનો પણ એમને સામનો કરેલો અને વાહન ચેક કરવા જે શંકાસ્પદ હાલતમાં હતું એમને પણ ચેક કરવા દીધેલું નહીં. હાલ એક આરોપી રહીમ ઇબ્રાહીમની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ. રાજકોટ મહાનગરપાલિકાનું વર્ષ 2015-16 નું 1752.2 કરોડ નું બજેટ શાસક પક્ષ દ્વારા મંજૂર કરવામાં આવ્યું હતું. આ બજેટ અંગે આજે સામાન્ય સભામાં શાસક પક્ષ અને વિરોધ પક્ષે શાબ્દિક ટપાટપી થઈ હતી. ઉગ્ર વાતાવરણ વચ્ચે આ બજેટ સંપૂર્ણ બજેટ લક્ષી હોવાનો આક્ષેપ વિરોધ પક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. જ્યારે આ બજેટ પ્રજાલક્ષી બજેટ હોવાનું અને વિરોધ પક્ષને વિકાસ દેખાતો નથી તેવું શાસક પક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રાજકોટ મનપાનું વર્ષ 2015-16 મ્યુનિસિપલ કમિશનર દ્વારા 1745 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અનેક વિકાસ કાર્યો સૂચવવામાં આવ્યા હતા. આ બજેટમાં શાસક પક્ષ દ્વારા 6 કરોડનો વધારો કરી 1752.2 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. આ બજેટમાં રાજકોટ શહેરને સ્માર્ટ સિટી બનાવવાના અભિગમ સાથે અનેક નવા વિકાસ કાર્યો સૂચવવામાં આવ્યા છે, જેમાં નિરક્ષરતા નાબૂદી, ગંદકી મુક્ત રાજકોટ, ઝુંપડપટ્ટી વિહોણ રાજકોટ, કુપોષણ મુક્ત રાજકોટ, રોગચાળા મુક્ત રાજકોટ, જાહેર શૌચક્રિયાથી મુક્ત રાજકોટ, પ્રદૂષણ મુક્ત રાજકોટ અને ટ્રાફિક મુક્ત રાજકોટ જેવા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આ અંગે શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ભારે શાબ્દિક ટપાટપી થઈ હતી અને વિરોધ પક્ષને રાજકોટ શહેરનો વિકાસ દેખાતો જ નથી તેવો આક્ષેપ શાસક પક્ષ દ્વારા કરવામાં આવ્યો હતો. આજનું બજેટ માત્ર ને માત્ર ચૂંટણી લક્ષી બજેટ બનાવવામાં આવ્યું છે, જે વાસ્તવિક કહી શકાય એ વાસ્તવિક બજેટ જ નથી. એમાં આંકડાકીય માયાજાળ છે. અમે ઘણી જગ્યાએ એ લોકોને જ્યાં પણ આંકડાકીય માયાજાળ છે એ બતાવી છે, પણ હજી સુધી એનો જવાબ પણ પૂરો આપ્યો નથી. અને માત્ર ને માત્ર આગામી ચૂંટણીના સંદર્ભમાં જ આ બજેટ બનાવેલું હોય એવું લાગે છે. અને જે પણ પ્રોજેક્ટો જે 5-5 વર્ષથી ચાલુ
જે આવે છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર જ એ યોજનાઓ છે, અને જે એનિમલ હોસ્ટેલની ને બધી વાતો કરે છે, પણ અમે એ લોકો પાસે જે જવાબ માંગેલો છે એના જે જવાબ આવેલા છે એમાં એનિમલ હોસ્ટેલ માટે ક્યાંય પ્લોટ પણ નથી. ત્યારે માત્ર ને માત્ર જે યોજનાઓ છે એ કાગળ ઉપર ન રહી જતા સાકાર કરે. સ્વાભાવિક છે કે વિપક્ષની જવાબદારી વિરોધ કરવાની હોય, પરંતુ રાજકોટ કોર્પોરેશનનું 2015-16 બજેટ એ 1752.2 કરોડનું આજે સમગ્ર બોર્ડમાં રજૂ કર્યું છે. વાસ્તવિક બજેટ છે અને લોકોને ઉપયોગી થાય અને લોકોને ધ્યાનમાં રાખીને, સ્માર્ટ સિટીને ધ્યાનમાં રાખીને બજેટની જોગવાઈ કરવામાં આવી છે. રાજકોટ શહેરમાં 5 વોર્ડમાં પાણી કાપ. રાજકોટ શહેરના 5 વોર્ડમાં ફરીથી પાણી કાપ ઝીકી દેવામાં આવ્યો છે. નર્મદા લાઇનમાં ભંગાણ થવાથી આજે અને આવતીકાલે 2 દિવસ પાણી વિતરણ થઈ શકશે નહીં, જેથી ગૃહિણીમાં દેખાવો મચી ગયો છે. શાસક પક્ષના અણધડ વહીવટને લીધે વધુ 2 દિવસ લોકોને પાણી કાપ સહન કરવાનો સમય આવી ગયો છે. શાસક પક્ષ પાણી પૂરતા પ્રમાણમાં આપે તે માંગણી વિપક્ષે ઉચ્ચારી હતી. હડાળાથી રાજકોટ આવતી નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ થતાં રાજકોટના 3 વોર્ડના 2 દિવસ અને 2 વોર્ડને 1 દિવસ પાણી વિતરણ નહીં કરવામાં આવે. આવી પાઇપલાઇન રિપેરિંગના બહાને શાસક પક્ષ દ્વારા વધુ 1 વખત પાણી કાપ ઝીકી દેવામાં આવતા લોકોને મુશ્કેલી વેઠવાનો સમય આવી ગયો છે. રાજકોટ શહેરના રૈયાદાર વિલ્ટરના પ્લાન્ટને પાણી આપતી નર્મદા યોજનાની પાઇપલાઇનમાં થયેલા ભંગાણને લીધે આજે અને કાલે રૈયાદાર ઝોન હેઠળ આવતા વોર્ડ નંબર 1, 11 અને 12માં 2 દિવસ પાણી વિતરણ નહીં થાય, જ્યારે વોર્ડ નંબર 13 અને 14માં કાલે વિતરણ કરવામાં નહીં આવે. રાજકોટની જનતાને અવારનવાર પાણી કાપ આપવામાં આવે છે. આજના દિવસે જ તે 4 વોર્ડમાં 2 દિવસ માટે પાણી કાપ આપ્યો છે. આમ તો મોટી મોટી વાતો કરે છે કે રાજકોટની જનતાને પાણી પૂરું આપશું. માનનીય વડાપ્રધાનશ્રીએ પણ 2-5 વર્ષ પહેલાં કીધું હતું રાજકોટને પાણી પાણી કરી દેશું, એમાંની એક પણ સુવિધા હાલ પણ આયેલ નથી. અને માત્ર ને માત્ર રાજકોટ નર્મદા નીર ઉપર જ આધારિત હોય એવું છે કે જે એના સ્ત્રોત છે એમાં પણ અત્યારે પણ પાણી નથી. આપ નિહાળતા રહો સિટી લાઈન ન્યૂઝ ચેનલ. આ હતા આજના મુખ્ય સમાચારો.